એક્ઝોસ્ટ આફ્ટર ટ્રીટમેન્ટ સિસ્ટમ BS6 એન્જિનમાં આવે, ડીઝલ એન્જિનમાં. ખાસ આજે આપણે ડીઝલ એન્જિનની વાત કરીશું. તો ડીઝલ એન્જિનની અંદર આપણને ઇનલાઇન ટાઈપની EATSની આપણે જોઈશું. અત્યાર સુધીમાં એવું હતું કે ડીઝલ એન્જિનની અંદર જે પણ આપણી એક્ઝોસ્ટ ટ્રીટમેન્ટ સિસ્ટમ આવતી, તો એક્ઝોસ્ટની અંદર વધુમાં વધુ અનબર્ન હાઇડ્રોકાર્બન હોય, કાર્બન મોનોક્સાઇડ હોય, અને ડીઝલની અંદર ટેમ્પરેચર વધારે હોય પેટ્રોલ કરતાં, એટલા માટે એની અંદર નોક્સ એ વધારે પ્રોડ્યુસ થાય. તો હાલમાં તમે બધા સાંભળ્યું હશે કે AdBlue, બરાબર, એટલે કે યુરિયાને આપણે છંટકાવ કરીએ છીએ જેથી કરીને નાઇટ્રોજન સાથે કેમિકલ પ્રોસેસ કરીને નોક્સને રિડ્યુસ કરે છે. પણ એ સાથે સાથે બીજા ડીઝલ એન્જિનની અંદર પાર્ટિક્યુલેટ મેટર એ પણ પ્રોડ્યુસ થાય. એ જે મેટર છે તેને પણ આપણે ક્લીન કરવા છે, હાઇડ્રોકાર્બનને પણ દૂર કરવા છે, અનબર્ન હાઇડ્રોકાર્બનને, અને કાર્બન મોનોક્સાઇડને ઓછો કરવો છે, અને સાથે નોક્સને પણ ઓછો કરવો છે. તો આ બધાને સ્ટેજ બાય સ્ટેજ ક્લિયર કરવા પડશે. સૌથી પહેલા આપણે જોઈશું આજે એક ટેસ્ટ કે જેને આપણે કહેવાય કે નોક્સ રિડ્યુસ કરવા માટે જે યુરિયા એટલે કે AdBlueને આપણે યુઝ કરીએ છીએ, તેની ક્વોન્ટિટી પહેલા તેની ક્વોલિટી આપણે ચેક કરવી પડે. તો ક્વોલિટી ચેક કરવા માટે એક આ ટૂલ છે રિફ્રેક્ટોમીટર, બરાબર. એ એનું કોન્સન્ટ્રેશન માપશે કે ભાઈ કોન્સન્ટ્રેશન કેટલું છે. 32.5 જેટલું કોન્સન્ટ્રેશન જોઈએ, પ્લસ ઓર માઇનસ 7, બરાબર. તેટલું આપણું કોન્સન્ટ્રેશન હોય યુરિયાનું, તો ચાલો. અને બીજું કે બીજી એક કેમિકલ છે કે જેને આપણે સારું યુરિયા હશે એટલે કે હાર્ડનેસ ચેક કરવા માટે આપણે બે ક્વોલિટી ચેક કરવાની. એક કોન્સન્ટ્રેશન એ રિફ્રેક્ટોમીટરથી ચેક કરીશું, અને બીજું એક આપણને એક કેમિકલ આપે છે કે જેનાથી આપણે હાર્ડનેસ ચેક કરીશું. એટલે જો ખરાબ યુરિયા હશે તો એમાં 5 ડ્રોપ આપણે પાડીને અને થોડીક વાર રાખીશું, અને પછી જ્યારે એને આપણે એને શેક કરીએ એટલે એમાંથી એનો કલર બદલાઈ જશે, બરાબર. એ જો રેડ કલર થઈ જાય છે તો હાર્ડનેસ વધારે છે, એને આપણે યુઝ ના કરી શકીએ. હાર્ડનેસ વધારે હોય AdBlueમાં તો શું થઈ શકે છે એ આપણે હમણાં જોઈશું, બરાબર. રિફ્લેક્ટર એક મટીરિયલ બની જાય અને નુકસાન કરે આપણી EATS સિસ્ટમને. અને જો હાર્ડનેસ એ યોગ્ય હશે, બરાબર, તો એ જે કેમિકલ છે તે બ્લુ કલરનું થશે. અત્યારે હાલ આપણે રિફ્રેક્ટોમીટરથી આપણે ચેક કરીશું કે કેટલું કોન્સન્ટ્રેશન છે. રિફ્લેક્ટોમીટરની અંદર આપણને અત્યારે 34.3 બતાવે છે. આપણું કોન્સન્ટ્રેશન હોવું જોઈએ 32.5, પણ 34.3 બતાવે છે. પ્લસ ઓર માઇનસ 7 એ ચાલે, પણ એ તેનાથી થોડા વધી ગયું એટલે આપણું હાલ જે AdBlue છે એનું કોન્સન્ટ્રેશન વધારે છે, યુઝ થઈ શકે તેમ નથી. જો આવા હાઈ કોન્સન્ટ્રેશન વાળા આપણા મટીરિયલને AdBlueને આપણે યુઝ કરીશું તો શું પ્રોબ્લેમ થઈ શકે એને આપણે આગળ જોઈએ. હાલ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ડીઝલ એન્જિનની અંદર BS6માં ઇનલાઇન ટાઈપ EATS સિસ્ટમ છે, તેને આપણે જોઈએ છીએ. મેં અલગ અલગ પાર્ટ્સ અહીંયા કરી દીધા છે. એક પહેલો ભાગ છે DOC, દરેક ભાગને એના વર્કિંગને આપણે આજે સમજીશું. બીજો ભાગ છે DPF, ત્રીજો પાર્ટ છે કે જેની અંદર SCR મિક્સર છે, બરાબર, અને લાસ્ટ પાર્ટ છે જેમાં SCR અને ASC આ બંનેનું કોમ્બિનેશન છે, બંને ફિલ્ટર. તો દરેકનું એક એક કામ આપણે સમજીએ એટલે આપણને ખબર પડશે. ટોટલ આપણે અહીંયા 3 ટેમ્પરેચર સેન્સર આવે, 2 DP સેન્સર આવે, ડેલ્ટા પ્રેશર સેન્સર. એ શું કામ કરશે એ પણ આપણે જોઈએ. દરેક ટેમ્પરેચર સેન્સરનું એ પણ આપણે કામ જોઈશું. પહેલું એક ટેમ્પરેચર સેન્સર છે જે આપણા DOCના પહેલા છે. બીજું ટેમ્પરેચર સેન્સર અહીંયા છે જે DOCના બાદમાં છે, અને ત્રીજું ટેમ્પરેચર સેન્સર છે જે આપણને DPF પછી છે, બરાબર. હવે જ્યારે પણ આપણે એક્ઝોસ્ટ ગેસ એ સિલિન્ડરમાંથી એક્ઝોસ્ટ મેનિફોલ્ડમાં થઈને એ અહીંયા આવશે ત્યારે એનું કોન્સન્ટ્રેશન જે પહેલું ટેમ્પરેચર સેન્સર છે એ ટેમ્પરેચર મેઝર કરશે. નિયરેસ્ટ 150 to 200 ની આસપાસ હોય ત્યારે જ આ DOC એ કામ કરે. DOCનું નામ છે ડીઝલ ઓક્સાઇડ કેટાલાઇઝ્ડ, બરાબર. એટલે કે આની અંદર જેટલાય પણ આમાં આપણે શું કર્યું છે કે દરેક ભાગને અલગ એટલા માટે કર્યા છે કે દરેકનું કામને ક્લાસિફાય એનું વર્ગીકરણ કર્યું છે, વહેંચી દીધા છે.
અહીં જે ડીઓસી છે ડીઝલ ઓક્સાઇડ કેટાલાઇઝ છે, એટલે કે આની અંદર જે મટીરિયલ છે તે મટીરિયલ શું હશે? આની અંદર આપણું મટીરિયલ પેલેડિયમ અને પ્લેટિનમ હશે અને સાથે થોડા પ્રમાણમાં ઝિર્કોનિયમ હશે. આ ત્રણેય મટીરિયલ એવા છે કે જે એક્ઝોસ્ટ ગેસ સાથે પ્રોસેસ કરીને આની અંદર એક ઉદ્દીપક તરીકે આ વર્તે અને પ્રક્રિયાને ફાસ્ટ કરે, ઝડપી કરશે. તો એ ઝડપી પ્રક્રિયા થવાની સાથે એમાં શું થશે કે ભાઈ જે અનબર્ન હાઇડ્રોકાર્બન છે તેના હાઇડ્રોકાર્બનને અલગ કરશે. H છે એ ઓક્સિજન સાથે જોડાઈને H2O માં કન્વર્ટ થશે. જે ઓનલી કાર્બન છે તો એ CO2 સાથે જોડાઈને કાર્બન ડાયોક્સાઇડમાં કન્વર્ટ થશે. બીજું કે આપણા જે એક્ઝોસ્ટ ગેસ છે એમાં કેટલાક પ્રમાણમાં કાર્બન મોનોક્સાઇડ હોય, તો જે પેલેડિયમ ઝિર્કોનિયમ છે એ શું કરશે? તો એ કોન્સન્ટ્રેટ થશે અને CO ને CO2 માં કન્વર્ટ કરશે. એટલે હવે આઉટપુટમાં આપણને શું મળે છે? કાર્બન ઓક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ અને H2O. બરાબર. પણ આપણને બધાને ખબર છે કે ભાઈ વાતાવરણની અંદર 78% નાઇટ્રોજન છે. બરાબર. તો આપણે જે પણ ઇન્ટેકમાં એર લીધી હતી, કારણ કે ડીઝલ એન્જિનમાં આપણે ઇન્ટેકમાં એર લઈએ છીએ. બરાબર. તો ઇન્ટેકમાં એર લીધી હતી, કોમ્પ્રેશન જ્યારે સ્ટોક હતો ત્યારે ટેમ્પરેચર બહુ હાયર હતું. એ હાઈ ટેમ્પરેચર ઉપર નાઇટ્રોજનનું કોન્સન્ટ્રેશન એટલું વધી જાય કે તે N2 ની જગ્યાએ NX એટલે કે 10 ટાઈમ્સ એ વધી જશે. બરાબર. એટલે એને આપણે NOx કહીએ છીએ કે જે વાતાવરણની અંદર ખૂબ હાનિકારક છે અને ગ્રીન હાઉસ ઇફેક્ટને એ વધારે છે. બરાબર. એટલે આ ન થાય, આની કરતાં ઓછું રહે એટલા માટે જ આપણે આગળના સેક્શનને જોઈએ. બીજો સેક્શન છે DPF. તો DPFના આગળ એક ટેમ્પરેચર સેન્સર છે. બરાબર. તો એ ટેમ્પરેચર સેન્સર છે અહીંયા આપણે જોઈશું. એ ટેમ્પરેચર સેન્સર એ શું બતાવશે તો કે 250 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર થાય ત્યારે DPF ઓન વર્કિંગ કન્ડિશનમાં આવી જાય. આપણને એમ થાય કે એ ટેમ્પરેચર કેવી રીતે ગેઇન કરે, વધે કેવી રીતે? તો પેલેડિયમ અને પ્લેટિનમ એ જ્યારે પ્રોસેસ કરે છે ત્યારે એની અંદર ટેમ્પરેચરમાં વધે છે, ઓનલી કેમિકલ પ્રોસેસ નહીં થાય. એટલા માટે એ ટેમ્પરેચર અહીંયા વધી જશે. બીજી વસ્તુ છે કે ડીઝલની અંદર પર્ટિક્યુલેટ મેટર એટલે કે આપણે સાથે જ્યારે બહાર જઈએ છીએ જોઈએ છીએ એકદમ નાના નાના કણ આપણે રૂમાલથી જો સાફ કરીએ તો આપણા ચહેરા ઉપર આપણને જોવા મળે. એ પર્ટિક્યુલેટ મેટર્સ આપણા લંગ્સમાં શ્વાસ લેવાથી જઈ શકે અને આપણા ફેફસાને નુકસાન કરી શકે. એટલા માટે એનો કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. તો આ પર્ટિક્યુલેટ ફિલ્ટર છે ડીઝલ પર્ટિક્યુલેટ મેટરનું ફિલ્ટર. PM કહેવાય એને, પર્ટિક્યુલેટ મેટર, કે જે એકદમ બારીક કણો છે. તો આ નોર્મલ એક ફિલ્ટર છે, હનીકોમ ટાઈપનું એનું સ્ટ્રક્ચર છે. જ્યારે આપણે અહીંયા જોઈશું તો આપણે એને જોઈએ અંદર તો દેખાશે આપણને બંને આપણા જે ફિલ્ટર છે એનું સ્ટ્રક્ચર હનીકોમ ટાઈપ છે. તો આની અંદર જ્યારે એટલે જે આપણો એક્ઝેક્ટ ગેસ છે એ DPFમાંથી જ્યારે પાસ થાય છે ત્યારે એની વેલોસિટીને એકદમ રોકવાનો ટ્રાય કરશે, જેથી કરીને અવાજ ઓછો થાય, સાથે સાથે પર્ટિક્યુલેટ મેટર એ આની અંદર રહી જશે અને બાકીની હવા એ આગળ જશે. તો આપણને બીજો એક પ્રશ્ન થાય કે આવી રીતે વારંવાર જ્યારે ફિલ્ટર ચોક થઈ જાય તો પછી શું કરશું? તો ચોક થઈ જાય તો આ બંને ફિલ્ટર ચોક થઈ શકે છે. બીજું કે આ એક ફિલ્ટર પણ આપણું બગડી શકે છે. જે આપણું DOCની વાત કરીએ તો બંને ફિલ્ટરને આપણે રીજનરેશન મોડમાં લાવવો પડે. રીજનરેશન મોડ મતલબ કે હતા એવા પાછા થઈ જવું. બરાબર. એટલે કે જે ચોકઅપ છે એને દૂર કરવું. કેવી રીતે થાય એ આપણે અત્યારે જોઈએ. પણ એ પહેલાં આપણે જોઈએ કે DOCનું વર્કિંગ જે છે એ બગડી ક્યારે શકે? જ્યારે પણ કુલન્ટ કોઈ પણ પ્રકારનું હોય તે જો આ ચેમ્બરમાં આવશે લીક થઈને તો DOCને પહેલી અસર કરશે. તે પેલેડિયમ અને ઝિર્કોનિયમને તોડી નાખશે એનું કમ્પોઝિશન, જેથી કરીને DOC આપણું બદલવું પડે, DOC કામ નહીં કરે. નેક્સ્ટ આપણે અહીંયા જોઈએ છે કે રિજનરેશન કરવું છે. તો રિજનરેશન કેમ? આ બંને ટેમ્પરેચરનો ડિફરન્સ જ્યારે વધી જાય, આ ટેમ્પરેચર સેન્સર પરથી આપણે ખબર પડશે. તો ત્યારે સમજવું કે DOC ફિલ્ટર છે તે ચોકઅપ થવા માટે. તો આની સિસ્ટમ શું છે? જેવું ટેમ્પરેચર વધી જશે એટલે એ સેન્સરથી આપણે જે ગેસ છે એ ગેસના આગળ એક વાલ્વ હોય, તે વાલ્વને આપણે ક્લોઝ કરીએ છીએ. ફૂલ્લી ક્લોઝ નહીં, પાર્શિયલી ક્લોઝ કરીએ છીએ. અને પાર્શિયલી ક્લોઝ કર્યા પછી જ્યારે પ્રેશર એકદમ વધી જશે ત્યારે એને એકદમ
આપણે ઓપન કરી દઈશું એટલે હાઈ વેલોસિટીથી એ અહીંયાથી પસાર થશે એટલે અંદરનો જે મેટર્સ છે એ બધા સાફ થઈ જશે. આપણને ખબર પડે કેવી રીતે એ જસ્ટ લાઈક આપણે આના પહેલાંનું ચેપ્ટર જોયું હતું એક્ઝોસ્ટ બ્રેક તેના જ સિદ્ધાંત પર આ કામ કરે છે. એ જ રીતે આપણે ડીપીએફમાં જોઈએ તો ડીપીએફનું જે રીજનરેશન છે એ કેવી રીતે કામ કરે. તો આના માટે આપણે ડેલ્ટા પ્રેશર સેન્સરનો યુઝ કરીએ. આ છે અંદર ડેલ્ટા પ્રેશર સેન્સર છે અંદરની બાજુ આવી એની જોડ હોય એક પેર છે ડેલ્ટા પ્રેશર સેન્સરની. એ આફ્ટર ડીપીએફ એક છે બિફોર ડીપીએફ. આ બિફોર ડીપીએફ આ બંનેની જોડે પ્રેશર ડિફરન્સ એ ચેક કરવાનું. પ્રેશર ડિફરન્સ ઉપરથી ખબર પડશે કે ડીપીએફ ચોકઅપ છે કે નહીં. જો પ્રેશર ડિફરન્સ વધારે હશે મતલબ કે ડીપીએફ ચોક છે તો સેમ વસ્તુ ફરીથી તે આપણને આપણા ડેશબોર્ડ ઉપર આ રીતનો કંઈક સિમ્બોલ બતાવે. આ જે છે એ કોનો છે રિજનરેશનનો સિમ્બોલ છે બરાબર. રિજનરેશનનો સિમ્બોલ છે. પ્રેશર ડિફરન્સ થશે ડેશબોર્ડમાં આવી રીતે રિજનરેશનનો આપણને સિમ્બોલ મળશે અને ઓટોમેટિકલી આપણે એ ડિવાઇસને એક્ટિવ કરવાની નથી. ઓટોમેટિકલી એક્ઝોસ્ટ બ્રેકની જેવું જ કામ કરશે. વાલ્વ છે એ ક્લોઝ થઈ જશે અને સડનલી ખુલી જશે એટલે હાઈ વેલોસિટીવાળો એક્ઝોસ્ટ એમાંથી પસાર થાય અને ડીપીએફને ક્લીન કરી દે. સાથે શું છે કે ડીપીએફમાં ક્લીન કેવી રીતે કરશે ટેમ્પરેચર વધશે. જેટલું રિજનરેશન સ્ટાર્ટ થયા પહેલાં શું થાય ટેમ્પરેચર વધે. ટેમ્પરેચર વધવાથી આની અંદરના જે પર્ટિક્યુલેટ મેટર છે એ તૂટી જાય. જેમ આપણે રિક્ષામાં કે એમાં સાયલેન્સર ઉપર કાર્બન જામ્યો હોય તો આપણે શું કરીશું સાફ કેવી રીતે કરીએ ગરમ કરીએ છીએ ને ગરમ કરવું પડે ને. બધા નોર્મલ સાયલેન્સરમાં શું કરે બધા ગરમ નહીં કરતા કાર્બન કાઢવા એવી રીતે ડીપીએફને પણ સાફ કરવા માટે ટેમ્પરેચર વધવું છે. તો અહીંયા યસ ક્લોઝ થાય એટલે ટેમ્પરેચર વધતું જશે પછી સડનલી એને ઓપન કરી લેવામાં આવશે એટલે હાઈ વેલોસિટીથી યસ એટલે પહેલાં ટેમ્પરેચર વધારવાનું અને પછી વેલોસિટી હાઈ વેલોસિટી વાળો એડજસ્ટ પાસ કરવાનો બરાબર. જેથી કરીને એ ક્લીન થઈ જશે ઓટોમેટિકલી ક્લીન થઈ જશે અને રિજનરેશન આ રીતે થઈ જાય. હવે પછી નેક્સ્ટ છે આપણું એસસીઆર મિક્સર. એસસીઆરનું નામ છે સિંગલ કેટાલાઇઝ્ડ રિડક્શન બરાબર. તો અહીંયા ટેમ્પરેચર આપણું ટેમ્પરેચર સેન્સર છે. એ ટેમ્પરેચર સેન્સર 250 જેટલું ટેમ્પરેચર આપણને બતાવે 250 ડિગ્રી ત્યારે જ અહીંયા ડોઝિંગ થશે. અહીંયા આપણું ઇન્જેક્ટર લગાવ્યું હોય જે ઇન્જેક્ટર એડ બ્લૂનો ઇન્જેક્શન કરશે. આગળ આપણી એક ટેન્ક હોય બરાબર. જેવું 250 ડિગ્રી ટેમ્પરેચર થાય તરત જ એ ઇન્જેક્શન સ્ટાર્ટ કરે. અહીંયા આપણા મિક્સરમાં શું કરશે ઇન્જેક્શન કરશે. હવે એ ઇન્જેક્શન થાય છે યુરિયાનું એડબ્લ્યુનું એની અંદર મેઇન કન્ટેન્ટ યુરિયા છે. તો અહીંયા જે હવા આવી ડીપીએફમાંથી ક્લિયર થઈને એમાં હાઇડ્રોકાર્બન એ કાર્બન મોનોક્સાઇડ નથી પણ નાઇટ્રોજન છે જે મોટા પ્રમાણમાં છે જે નોક્સ બની ગયું છે. ટેમ્પરેચર આપણા ડીઝલ એન્જિનમાં વધારે તો એની સાથે કેમિકલ પ્રોસેસ કરશે અને નોક્સને એ એમોનિયામાં એ કન્વર્ટ કરશે સાથે નોર્મલ નાઇટ્રોજન N2માં પણ કન્વર્ટ કરશે. જેથી કરીને એક્ઝોસ્ટ છે એની અંદર અનમન હાઇડ્રોકાર્બન ઓછું થયું કાર્બન મોનોક્સાઇડ ઓછું થયું અને સાથે શું થયું નોક્સ પણ ઓછું થયું એમોનિયા અને વોટર કન્ટેન્ટ એટલે કે H2માં કન્વર્ટ થશે જે હશે એક આપણી બોઇલિંગ ફોર્મમાં બરાબર. તો અહીંયા એ મિક્સર થાય છે. મિક્સર થયા પછી આપણો એસસીઆરનો એક પાર્ટ છે જેની અંદર હશે કોપર ઝિયોલાઇટ. આ મટીરિયલ થોડું ડિફરન્ટ છે કોપર ઝિયોલાઇટ. હવે મેં તમને હમણાં એક જ્યારે પ્રેક્ટિકલી આપણે જોયું હતું રિફ્લેક્ટોમીટરથી કે કોન્સન્ટ્રેશન વધારે હોય તો શું થાય. તો અહીંયા આપણે જોઈએ જુઓ આ રીતનું એક ફોર્મ બની જશે જે આપણા એસસીઆરને ડેમેજ કરે છે. તો આ જે પથ્થર જેવો એક ફોર્મ બની જાય બરાબર આપણા એડ બ્લૂનો બરાબર જેથી કરીને એસસીઆર ડેમેજ થઈ જાય. તો એટલા માટે જ આપણે યોગ્ય કોન્સન્ટ્રેશન એટલે કે 32.5 અને એની હાર્ડનેસ પણ એ પ્રોપર હોય તેવું જ આપણે એડ બ્લુ યુઝ કરવું જોઈએ. તો આવશે એસસીઆર પર સિંગલ કેટાલાઇઝ્ડ રિડક્શન સિસ્ટમ. એમાં કોપર ઝિયોલાઇટ મટીરિયલ છે હનીકોમ ટાઈપનું એમાં પણ સ્ટ્રક્ચર છે ફિલ્ટર. એમાંથી જ્યારે પાસ થાય છે ત્યારે એ નોક્સ રિડ્યુસ કરશે કોપર ઝિયોલાઇટ અને આપણે કહ્યું હતું હમણાં જેમ
કે નોક્સ રિડ્યુસ કરીને શું કરે છે અહીંયા મિક્સર થાય છે બરાબર આપણા નાઇટ્રોજન સાથે એટલું મિક્સ થાય છે અને અહીંયા એની કેમિકલ પ્રોસેસ થાય છે તો એ કેમિકલ HCl ની અંદર કેમિકલ પ્રોસેસમાં શું થશે કે ભાઈ એમોનિયામાં કન્વર્ટ થશે અને સાથે H2 માં કન્વર્ટ થશે નોક્સ રિડ્યુસ થઈ જશે આ રીતે હવે જે એમોનિયા ક્રિએટ થયો તો એમોનિયા પણ એ હાનિકારક છે વાતાવરણ માટે આપણે ખબર છે કે એમોનિયાની જે વાસ એકદમ તીવ્ર હોય બરાબર સાથે સાથે એ એટમોસ્ફિયર માટે પણ હાનિકારક છે એટલા માટે એનો જે પાછળનો પાર્ટ છે એમાં કોપર ઝિયોલાઇટ પ્લસ ઝિર્કોનિયમ પેલેડિયમ તેનો પાર્ટ આપણે મૂક્યો છે કે જે કેમિકલ આનું નામ છે ASC એમોનિયા સ્લીપ કેટાલાઇઝ્ડ બરાબર એમોનિયા સ્લીપ કેટાલાઇઝ્ડ ASC જે શું રિડ્યુસ કરશે તો બાકીના એક્ઝોસ્ટમાંથી એમોનિયાનો જે પાર્ટ છે એને રિડ્યુસ કરે અને રિડ્યુસ કરીને એને H2N2 માં કન્વર્ટ કરી લે એટલે કે એક્ઝોસ્ટની અંદર આપણને પાણી એની બાષ્પ બરાબર કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન્સ આવા આપણને કન્ટેન્ટ મળે જેથી કરીને જે ડીઝલ એન્જિનમાં આગળની જે સિસ્ટમો હતી એમાં વધારે હાનિ કરતા નોક્સની કરતા કાર્બન મોનોક્સાઇડની કરતા હાઇડ્રોકાર્બનની કરતા હતા એને આપણે આ સિસ્ટમની અંદર રિડ્યુસ કરીએ છીએ આ છે આપણી ATS સિસ્ટમ